આજે ઓફરનો બીજો દિવસ છે. જે વડ સાવિત્રીનું વ્રતમાં આપણે જે ઓફર મૂકી હતી એનો બીજો દિવસ. આમાં જે આપણે ઓફર મૂકી હતી 330માં બહુ જોરદાર કસ્ટમરનો રિવ્યુ અને બહુ જોરદાર રિસ્પોન્સ રહ્યો છે. હવે આવો આજે બીજી ઓફર મળી દઈએ બીજા દિવસની. તો આજે જે બનારસીમાં જે સાડી બજારમાં 1000 વેચાય, કોઈ 550 વેચે, કોઈ 850 વેચે. આપણે 550ની એક અને આજની ઓફર છે 1000માં લો તો 3 સાડી 1000માં પડે. તો તમને એક સાડી ઓપન કરીને બતાવું. ફૂલ સ્ટોક અવેલેબલ છે, તમારે જોઈએ એટલી સાડી મળી જશે. જો આજની ઓફર બહુ જોરદાર છે. 500માં એક અને 3 લો તો 1000માં 3 પડે ડિસ્કાઉન્ટ સાથે. તો જેને પણ જોઈએ વિડીયો કોલ પર સિલેક્ટ કરી શકો છો. કેશ ઓન ડિલિવરી બી છે. દુકાન પર આવીને વિઝિટ કરવી કરી લો. અને એડ્રેસ છે આપણું નોવી ભક્તિ સાડી, નોવીનો રોડ, તરસાલી, વડોદરા. બસ થઈ ગયું.